ટુ માય ચેનલ ફ્રેન્ડ્સ, હું નિસર્ગ મહેતા આપ સૌનું સ્વાગત કરું છું મારી ચેનલ ઉપર। આજના વિડીયો મિત્રો હું જણાવવાનું છું G-Shala એપ્લિકેશન વિશે। જી હા મિત્રો, એજ્યુકેશન ડિપાર્ટમેન્ટ ઓફ ગુજરાત દ્વારા G-Shala નામની એપ્લિકેશન ધોરણ 1 થી 12ના વિદ્યાર્થીઓ માટે ઓનલાઈન લર્નિંગ પ્લેટફોર્મ પ્રોવાઈડ કરશે। આ એપ્લિકેશનની મદદથી મિત્રો તમે અલગ અલગ પ્રકારના વિડીયોઝ છે, અલગ અલગ રિસોર્સિસ PDF સ્વરૂપે તમે અમુક ફાઇલ્સ પણ આમાં ડાઉનલોડ કરી શકો છો। એટલે ટોટલી મિત્રો ઓનલાઈન એજ્યુકેશન હવે તમને ગુજરાત સરકાર ડાયરેક્ટ પ્રોવાઈડ કરશે। તો આ એપ્લિકેશનમાં મિત્રો તમે રજિસ્ટ્રેશન કેવી રીતના કરી શકો છો અને બીજા તમામ પ્રકારની ડિટેલ્સ કે તે તમારે જાણવી જરૂરી છે તે બધા વિશે મિત્રો આ વિડીયોમાં તમને જણાવવાનો છું। રજિસ્ટ્રેશન કરવામાં પણ મિત્રો ઘણા બધા વિદ્યાર્થીઓને અમુક પ્રોબ્લેમ્સ આવી રહ્યા છે, તો એના વિશે પણ હું આ વિડીયોમાં તમને ડિટેલમાં જણાવવાનો છું અને કેવી રીતના તમે આ એપ્લિકેશનમાં રજિસ્ટ્રેશન કરાવી શકો છો તેનું સ્ટેપ બાય સ્ટેપ એકદમ સરળ રીતના હું તમને આમાં વિડીયોમાં સમજૂતી પણ આપવાનો છું। તો આ વિડીયો મિત્રો અવશ્ય એન્ડ સુધી જોજો અને ખાસ કરીને મિત્રો બીજા વિદ્યાર્થી મિત્રો સાથે કે જે ધોરણ 1 થી 12માં અત્યારે કોઈ પણ ધોરણમાં સ્ટડી કરી રહ્યા હોય તો તે દરેક વિદ્યાર્થીઓ સાથે મિત્રો આ વિડીયોને બને એટલો વધુમાં વધુ શેર કરજો, જેનાથી તેમને આ એપ્લિકેશન વિશેની બધી ઇન્ફોર્મેશન આ વિડીયો દ્વારા મળી રહે। ચાલો મિત્રો હવે આપણે આ વિડીયોને સ્ટાર્ટ કરીએ। હવે જો મિત્રો વાત કરું કે જો તમારે આ G-Shala એપ્લિકેશન ડાઉનલોડ કરવી છે તો તમે ડાઉનલોડ કેવી રીતના કરી શકો છો? તો મિત્રો હાલ આ G-Shala એપ્લિકેશન ઓનલી પ્લે સ્ટોર ઉપર જ અવેલેબલ છે। સો પ્લે સ્ટોર ઉપર જઈને તમે G-Shala ટાઈપ કરશો એટલે ઓટોમેટિક સર્ચ રિઝલ્ટમાં તમને G-Shala એપ્લિકેશન દેખાડી દેશે। છતાં મિત્રો મેં તમને ડિસ્ક્રિપ્શનમાં ડાયરેક્ટ લિંક આપી દીધેલી છે, તેના ઉપર ક્લિક કરીને તમે પ્લે સ્ટોર ઉપર રીડાયરેક્ટ થઈ જશો અને ત્યાં તમને ડાયરેક્ટ G-Shala એપ્લિકેશનનું પેજ ઓપન થઈ જશે અને ત્યાંથી મિત્રો ફટાફટ તમે આ એપ્લિકેશનને ડાઉનલોડ કરી શકો છો। વાત કરીએ મિત્રો આ એપ્લિકેશનની સાઇઝ વિશે તો અરાઉન્ડ 1.4 MB જેટલી આ એપ્લિકેશનની સાઇઝ છે, એટલે એકદમ લાઇટ વેટ છે। ગણતરીની સેકન્ડોમાં મિત્રો આ એપ્લિકેશન તમારા મોબાઈલમાં ડાઉનલોડ થઈ જશે। હવે મિત્રો એકવાર આ એપ્લિકેશન તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ થઈ ગઈ ત્યારબાદ મિત્રો તમે ફર્સ્ટ ટાઈમ આ એપ્લિકેશન ઓપન કરશો તો કંઈક આ પ્રકારનું લોગિન પેજ અથવા તો હોમ પેજ આ એપ્લિકેશનનું તમને દેખાશે, જેમાં મિત્રો ઉપરની સાઈડ તમને એક નાનું એવું ટોગલ બટન આપેલું છે જેના મદદથી તમે તમારી ભાષા સિલેક્ટ કરી શકો છો। આ એપ્લિકેશન મિત્રો ગુજરાતી અને અંગ્રેજી એમ ટોટલ 2 ભાષાને સપોર્ટ કરે છે। જે પણ તમારી મનપસંદ ભાષા હોય તેના ઉપર જસ્ટ તમે ટચ કરશો અથવા તો એને સિલેક્ટ કરશો એટલે ઓટોમેટિક આ આખી એપ્લિકેશનની ભાષા બદલાઈ જશે। જો ગુજરાતી સિલેક્ટ કરશો તો ગુજરાતીમાં આખો ઇન્ટરફેસ તમને એપ્લિકેશનનો દેખાડશે, જો ઇંગ્લિશ સિલેક્ટ કરશો તો તમને ઇંગ્લિશ ભાષામાં તમારું એપ્લિકેશન આખી ઓપન થશે। હવે મિત્રો ઓફકોર્સ આ ફર્સ્ટ લોગિન પેજ આવે છે તો આપણે પહેલી વાર જ આ એપ્લિકેશનનો યુઝ કરતા હોય તો આપણી પાસે આનું એકાઉન્ટ બનાવેલું હોવાનું નથી, તો આપણે સૌ પ્રથમ આપણું એકાઉન્ટ આ G-Shala એપ્લિકેશનમાં બનાવવું પડશે। આ માટે મિત્રો તમને નીચે એક પીળા કલરનું સાઇન અપ કરો અથવા ખાલી સાઇન અપ બટન તમને નીચે દેખાતું હશે તેના ઉપર ક્લિક કરી દો। ત્યારબાદ મિત્રો એક રજિસ્ટ્રેશન ફોર્મ ઓપન થઈ જશે। આ રજિસ્ટ્રેશન ફોર્મમાં પહેલા પ્રથમ એક ડ્રોપ ડાઉન મેનુમાં તમને પૂછવામાં આવશે કે તમારી ભૂમિકા પસંદ કરો, તો તમારે એમાં સિલેક્ટ કરવાનું રહેશે કે જો તમે એક વિદ્યાર્થી છો તો હું એક વિદ્યાર્થી છું અને અથવા તમે એક ટીચર કે શિક્ષક છો તો તમારે એ સિલેક્ટ કરવાનું રહેશે। તો સૌપ્રથમ એ સિલેક્ટ કર્યા બાદ એ પ્રમાણે તમારી ટીચર આઈડી અથવા તો સ્ટુડન્ટ આઈડી માંગવામાં આવશે, જે બીજો ઓપ્શન તમને નીચે દેખાડે છે। હવે મિત્રો વાત કરીએ સ્ટુડન્ટ આઈડીમાં કઈ ડિટેલ્સ ભરવાની છે તો 18 ડિજિટનો એક સ્ટુડન્ટ આઈડી અથવા જેને ચાઇલ્ડ UID નંબર કહેવામાં આવે છે તે તમારે એન્ટર કરવાનો રહેશે। જો મિત્રો તમારી પાસે આ નંબર હોય તો ડાયરેક્ટ તમે એન્ટર કરી દો, 18 અક્ષરનો આ નંબર હશે અને જો ન હોય તો નીચે મિત્રો ફેચ ડિટેલ્સ નામનું બટન છે એની એક્ઝેક્ટ બાજુમાં તમને નો યોર આઈડી નંબર અથવા તો તમારી આઈડી નંબર જાણો એવું કંઈક તમારે એક લખાણ ગુજરાતીમાં આવતું હશે, હવે તેના ઉપર ક્લિક કરી દો કે કંઈક આ પ્રકારનું તમારે વેબ પેજ ઓપન થઈ જવું જોઈએ। જો આ ટાઈપનું તમારે વેબ પેજ ઓપન નથી થતું તો એકવાર એપ્લિકેશનમાંથી બહાર નીકળી જાઓ, એપ્લિકેશનમાંથી એક્ઝિટ કરી નાખો અને ત્યારબાદ ફરીવાર એપ્લિકેશનને પાછી ઓપન કરો અને ફરીવાર સાઇન અપ ફોર્મમાં જઈને ફરીવાર આ બટન ઉપર તમે ક્લિક કરી દો કે મારી આઈડી જાણવા અથવા તમારી આઈડી જાણવા અહીં ક્લિક કરો એવું લખાણ જે છે તેના ઉપર ક્લિક કરી દો। ત્યારબાદ ફરીવાર મિત્રો બીજી વાર કે ત્રીજી વાર તમે ટ્રાય કરશો એટલે ઓટોમેટિક તમને આ ટાઈપનું મિત્રો વેબ પેજ તમને દેખાશે। આમાં મિત્રો ટોટલ 3 અલગ અલગ રીત આપેલી છે। પહેલામાં તમારું બ્લોક નંબર, તમારું ડિસ્ટ્રિક્ટ અને સાથોસાથ તમારું ડેટ ઓફ બર્થ એ સિલેક્ટ કરો અને પછી સર્ચ આપો એટલે તમારી UID દેખાડશે। ઓર કરીને મિત્રો નીચે બીજો ઓપ્શન આપેલું છે કે તમારું ફાધરનું નામ, તમારું મધરનું નામ એટલે કે તમારા પેરેન્ટ્સ બંનેનું નામ અને તમારું નામ, અટક અને ડેટ ઓફ બર્થ એ આપો અને ત્યારબાદ પાછું સર્ચનું એક બટન સાઈડમાં દેખાતું હશે તેના ઉપર ક્લિક કરો એટલે તમારું ટોટલી બધી ઇન્ફોર્મેશન અને સાથોસાથ તમારી જે સ્ટુડન્ટ આઈડી માંગેલી છે તે પણ દેખાડી દેશે। અને જો છેલ્લી જે ત્રીજી રીત છે
જે કે સૌથી સરળ રીત કહેવાય, કારણ કે માત્ર ને માત્ર આમાં મિત્રો તમારે 12 અક્ષરનો તમારો આધાર કાર્ડ નંબર જે છે તે જ આપવાનો રહેશે અને ઓટોમેટિક બધી ડિટેલ્સ થઈ જશે. તો ટોટલ 3 રીત છે, જેમાંથી સૌથી સહેલી મારી દ્રષ્ટિએ છે કે તમે તમારો આધાર કાર્ડ નંબર આપી દો. કારણ કે ઉપરની જે 2 રીત છે એમાં ક્યાંક પણ જો તમારા ટાઈપિંગમાં કંઈ સ્પેલિંગ મિસ્ટેક થઈ ગઈ તો તમારું રિઝલ્ટ અથવા તમારું આઈડી તમને આઈડી નંબર નહીં દેખાડે. એટલે સૌપ્રથમ તમારું જે આધાર કાર્ડ નંબર 12 અક્ષરનો છે તેમાં એન્ટર કરીને સર્ચ ઓપ્શન બાજુમાં સર્ચ નામનું બટન આવતું હશે, તેના પર ક્લિક કરી દો. ઓટોમેટિક મિત્રો નીચે તમને એક મોટી લાઈન અથવા ટેબલ તમે કહી શકો તે ઓપન થઈ જશે અને તેમાં અલગ અલગ તમારું નામ, તમારા પેરેન્ટ્સનું નામ, માતા પિતાનું નામ, બધું જ તમારી સ્કૂલનું નામ બધું જ એક આવી જશે નીચે ટેબલમાં. અને ત્યારબાદ એમાં ઉપર મિત્રો એક સેક્શન તમે જોશો ચાઇલ્ડ યુઆઈડી. આ મિત્રો જે યુઆઈડી કરીને જે સેક્શનની નીચે જે 18 અક્ષરનો નંબર આપેલો છે મિત્રો, એ જ તમારું સ્ટુડન્ટ આઈડી છે. તો તેને જસ્ટ કોપી કરી લો, એના ઉપર સિલેક્ટ કરી રાખશો અથવા ટચ કરી રાખશો, ત્યારબાદ ઓપ્શન આવશે કોપીનો અને તેને મિત્રો તમે કોપી કરી લો. અથવા તો તમારે એમ ન કરવું હોય તો તમારે બુકમાં કે ક્યાંક એ નંબર નોંધી લો. ત્યારબાદ મિત્રો તમે બેક આવી જાઓ અને જે આ રજિસ્ટ્રેશન ફોર્મમાં જે આ યુઆઈડી માંગેલી હતી સ્ટુડન્ટ આઈડી, તેના ઉપર આ 18 નંબરનો જે તમે હમણાં જ કોપી કરેલો છે આપણે નંબર, તે ત્યાં પેસ્ટ કરી દો અથવા ત્યાં લખી નાખો. ફેચ ડિટેલ્સ નામનું જે બટન તમને દેખાય છે પર્પલ કલરનું, તેના ઉપર ક્લિક કરી દેશો એટલે ઓટોમેટિક તમારું નામ, અટક અને બાકી બધી ડિટેલ્સ આવી જશે. ત્યારબાદ ખાલી તમારે મોબાઈલ નંબર અને તમારો પાસવર્ડ સેટ કરવાનો રહેશે. જે પાસવર્ડ હોવો જોઈએ તે અપર કેસ લેટરમાં અને લોઅર કેસ લેટરમાં અને બંનેના મિક્સચર સાથે અને એક કોઈ પણ સ્પેશિયલ @ કે હેશટેગ જેવી કોઈ પણ એક સાઇન અને સાથોસાથ ન્યુમેરિકલ વાળો તમારે એક પાસવર્ડ બનાવવાનો રહેશે અને તમારો મોબાઈલ નંબર પણ સાથે સાથે આ રજિસ્ટ્રેશન ફોર્મમાં એન્ટર કરવાનો રહેશે. ત્યારબાદ મિત્રો એક કેપ્ચા ફિલ કરવાનો આવશે, તેમાં કોઈ પણ નંબર કે લેટર તમને દેખાડવામાં આવશે. તે નંબર તમારે નીચે જે ઇમેજમાં છે તે જોઈને નીચે તમારે લખવાનો રહેશે. ત્યારબાદ મિત્રો સાઇન અપ કરવાનું નીચે બટન દેખાતું હશે, ત્યાં મિત્રો તમે જેવું સાઇન અપ કરશો એટલે તમારા જે મોબાઈલ નંબર તમે જે એન્ટર કર્યો હતો તેના ઉપર એક ઓટીપી આવી જશે. એ ઓટીપી મિત્રો તમારે એન્ટર કરવાના રહેશે. આટલું કર્યા બાદ મિત્રો તમારું એકાઉન્ટ હવે કમ્પ્લીટલી બની ગયું છે અને તમને લખેલું પણ આવી ગયું હશે કે કોંગ્રેચ્યુલેશન, યોર રજિસ્ટ્રેશન ઇઝ સક્સેસફુલ, નાઉ ગો ટુ લોગિન પેજ. એટલે એ તમને કહે છે કે હવે તમે લોગિન પેજ ઉપર પાછા જઈ શકો છો. એટલે હવે મિત્રો લોગિન પેજ ઉપર ગયા બાદ તમારો મોબાઈલ નંબર, જે પાસવર્ડ મિત્રો તમે બનાવેલો છે તે પાસવર્ડ અને ત્યારબાદ મિત્રો એક કેપ્ચા ફોર્મ આવશે, જેમ આપણે વાત આગળ કરીએ તેમ નંબર અથવા લેટરનો એ કેપ્ચા ઇમેજ હશે, તેને મિત્રો તમારે વાંચીને નીચે એન્ટર કરવાની રહેશે. ત્યારબાદ મિત્રો એકવાર તમે લોગિન થઈ ગયા ત્યારબાદ તમને અલગ અલગ ધોરણ તમને પૂછવામાં આવશે કે કયા ધોરણમાં તમે અભ્યાસ કરો છો. એ પ્રમાણેનું તમને કન્ટેન્ટ, વિડીયો, અલગ અલગ PDF ફાઇલ, આવું ઘણું બધું તમને મિત્રો ઓનલાઈન કન્ટેન્ટ જે ધોરણમાં તમે ભણતા હશો તેનું દેખાડવામાં આવશે. તમે કોઈ પણ ધોરણ સિલેક્ટ કરી શકો છો. અહીંયા મિત્રો તમે જોઈ શકો છો કે આ ટાઈપનો કાંઈક ઇન્ટરફેસ તમને દેખાશે એકવાર તમે સક્સેસફુલી લોગિન થઈ ગયા. મેં ધારો કે એ ધોરણ 10 સિલેક્ટ કરેલું છે, તો એકવાર હું ધોરણ 10 સિલેક્ટ કરું છું અને ત્યારબાદ મિત્રો તમે જોઈ શકો છો તો અલગ અલગ વિષયોની યાદી આવી જાય છે, જેમાં વિજ્ઞાન છે, ગણિત છે, અલગ અલગ ભાષાઓ જે કે ગુજરાતી, હિન્દી, સંસ્કૃત વગેરે ભાષાઓ છે. તો જે પણ તમારો મનપસંદ વિષય છે કે જેના વિશે તમે જાણકારી મેળવવા માંગો છો અથવા તેના વિશેના વિડીયોઝ જોવા માંગો છો તો તે સબ્જેક્ટ ઉપર ક્લિક કરો. ધારો કે હું વિજ્ઞાન સિલેક્ટ કરું છું તો અલગ અલગ પ્રકરણ વાઇઝ મિત્રો તમને એક મેનુ આખું ખુલી જશે, જેમાં અલગ અલગ ચેપ્ટરના નામ તમને દેખાશે. તેના ઉપર ક્લિક કરી દો. ત્યારબાદ મિત્રો તમને વિડીયો બધા જ એક ચેપ્ટરના દેખાડશે. ત્યારબાદ સાથોસાથ મિત્રો તમને અલગ અલગ બીજા રિસોર્સિસ જેવા કે PDF ફાઇલ તમારે ડાઉનલોડ કરવી તો ઉપર નાના નાના ટેબ દેખાશે. એના ઉપર ક્લિક કરીને તમે અલગ અલગ એ ચેપ્ટરને રિલેટેડ બીજા જેટલા પણ રિસોર્સિસ છે તે પણ જોઈ શકો છો. એટલે મિત્રો તમે કોઈ પણ ચેપ્ટરના વિડીયોઝ જોઈ શકો છો, સાથોસાથ એના PDF કે જે ડોક્યુમેન્ટ છે, ડિજિટલ ડોક્યુમેન્ટ, તે તમારામાં ડાઉનલોડ કરીને તમે તૈયારી કરી શકો છો. અને સાથોસાથ તમે તમારું એસેસમેન્ટ પણ કરી શકો છો. નીચે અમુક ચેપ્ટરમાં થોડા ક્વિઝના ક્વેશ્ચન કે એવા પણ આપેલા છે, પ્રશ્નોત્તરી નામના, તો એ પણ તમે કરી શકો છો. તો ઓવરઓલ મિત્રો આખું ઓનલાઈન લર્નિંગ હવે તમે ફ્રીમાં ઘરે બેઠા કરી શકો છો આ G-Shala એપ્લિકેશનની મદદથી. સો આવી રીતના એકદમ ઇઝી મેથડથી મેં તમને આખું આ સમજાવી દીધું કે રજિસ્ટ્રેશન પ્રોસેસથી લઈને તમારે જે સ્ટાન્ડર્ડ સિલેક્ટ કરવાનું રહેશે, વિડીયો જોવાના રહેશે, એ બધું તમે કેવી રીતના કરી શકો છો. છતાં મિત્રો કાંઈ પણ ક્વેશ્ચન તમને રહી ગયા હોય અથવા કાંઈ પણ તમારે બીજું કન્ફ્યુઝન હોય તો નીચે મને કોમેન્ટ સેક્શનમાં અવશ્ય જણાવજો. હું બને એટલો જલ્દી તમને એનો રિપ્લાય આપીશ. અને સાથોસાથ મિત્રો બીજી વાત કે હાલ ધોરણ 1 થી 10 જ હાલ આ એપ્લિકેશનમાં એડ કરેલા છે. 11-12 કદાચ આવનારા સમયમાં અપડેટ દ્વારા આમાં એડ કરી દેવામાં આવશે.
તો આઈ હોપ કે મિત્રો આપ સૌને આ વિડીયો અવશ્ય પસંદ આવ્યો હશે. જો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને સાથોસાથ મિત્રો જેટલા પણ વિદ્યાર્થીઓ છે, ખાસ કરીને શિક્ષકો માટે પણ આ એપ્લિકેશન છે અને વિદ્યાર્થીઓ માટે પણ છે, પણ ખાસ કરીને દરેક વિદ્યાર્થીઓ સુધી આ એપ્લિકેશન વિશેની માહિતી પહોંચે. આખી જે મેં આ પ્રોસેસ તમને બતાડી કે રજિસ્ટ્રેશન ખાસ કેવી રીતના કરવું, કેમ કે ઘણા લોકોને આ રજિસ્ટ્રેશનમાં પ્રોબ્લેમ આવે છે. દરેક વિદ્યાર્થીને આ વિડીયો અવશ્ય શેર કરજો, જેનાથી તેમને પણ આ એપ્લિકેશન વિશે અને આમાં રજિસ્ટ્રેશન કેવી રીતના કરવું તે બધા વિશેની તમામ ડિટેલ્સ આ વિડીયો દ્વારા મળી રહે. જો હજી સુધી મિત્રો તમે આપણી આ ગુજરાતી ટેક ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો નીચે આપેલા સબસ્ક્રાઇબ બટન પર ક્લિક કરી તમે ફ્રી ઓફ કોસ્ટમાં આપણી આ ચેનલનું સબસ્ક્રિપ્શન લઈ શકો છો. સો થેન્ક યુ વેરી મચ ફોર વોચિંગ ધીસ વિડીયો. હું મળીશ મિત્રો તમને મારા આવનારા વિડીયોમાં. ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર ઓફ યોર સેલ્ફ એન્ડ આવજો.